હેલો દોસ્તો પ્રાણી પેશી અને પ્રાણી પેશીઓની આપણે ચર્ચા કરી. આપણે ફરી પાછા એકવાર જોઈ લઈએ. પ્રાણી પેશીઓ ચાર પ્રકારની: અધિચ્છદીય પેશી, સંયોજક પેશી, સ્નાયુ પેશી અને ચેતાપેશી. દોસ્તો, અધિચ્છદીય પેશીઓની ચર્ચા આપણે કરી લીધી. હવે આપણે બીજો એક પ્રકાર અને તે છે સ્નાયુ પેશીની ચર્ચા કરીશું. સ્નાયુ પેશી આપણે દોસ્તો રોજબરોજના જીવનમાં ઘણીવાર આ શબ્દનો પ્રયોજન કર્યું છે. સ્નાયુઓ ઇવન આપણે ઘણી બધી વખત આ શબ્દ સાંભળ્યો પણ છે. ક્રિકેટની મેચ ચાલતી હોય, કોઈ ખેલાડી એના વધુ સમય સુધી બેટિંગ કરે છે અથવા તો ફિલ્ડિંગ કરે છે અથવા બોલિંગ કરે છે, તે દરમિયાન આપણે ઘણીવાર જોઈએ છે કે એના શરીરમાં તકલીફ થતી હોય છે અને સ્ટ્રેચર પર એને લઈ જવામાં આવે છે. એટલે કે ત્યારે કંઈક કોમેન્ટેટર દ્વારા એવું કહેવામાં આવે છે કે એના સ્નાયુઓ ખેંચાઈ ગયા, પગના, હાથના. તો દોસ્તો, સ્નાયુ પેશી, આપણે સ્નાયુઓનો ખ્યાલ આવે છે, આપણે સ્નાયુઓથી પરિચિત છીએ, પરંતુ એ જે એના સ્નાયુ પેશીની લાક્ષણિકતા એટલે કે એના કોષોની લાક્ષણિકતા, એનું ફંક્શન શું છે, એના વિશે આપણે હવે આ વિડીયોમાં જોઈશું. દોસ્તો, આ જે સ્નાયુ પેશી છે એ સ્નાયુ પેશી ખૂબ જ અગત્યની પેશી. દરેક પેશીઓનું આપણા શરીરમાં મહત્વ છે. એ પૈકી સ્નાયુ પેશીનું પણ ચોક્કસ કાર્ય છે અને તેને આધારે તેનું મહત્વ છે. દોસ્તો, આ જે સ્નાયુ પેશી છે એ સ્નાયુ પેશીનું શું અગત્ય છે? આપણા પ્રાણી શરીરના સમગ્ર શરીરમાં બધા જ અંગોમાં સ્નાયુ પેશી હાજર હોય છે અને આમ પ્રાણીઓનું જે સમગ્ર શરીરની જે રચના થાય છે એ રચનામાં ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે સ્નાયુ પેશી. દોસ્તો, આ જે સ્નાયુ પેશી છે, આપણે જે હલનચલન કરી શકીએ છીએ, હલનચલન એટલે એનો મતલબ પ્રચલન થતો નથી. હલનચલન એ પછી આપણે આપણા હલનચલનની વાત કરીએ કે વનસ્પતિઓ હલનચલન બંને પ્રકારે થશે, બંને પ્રકારના સજીવો કરશે. વનસ્પતિઓ પણ કરશે અને પ્રાણીઓ પણ કરશે. વનસ્પતિના હવાઈ અંગો એ જ્યારે પવન દ્વારા કે અન્ય કોઈક રીતે મૂવમેન્ટ કરે છે તેને આપણે હલનચલન કહીએ. તો આપણું શરીર જે છે, આપણું શરીર પણ આ રીતે હલનચલન કરે છે. તમે જોઈ શકો છો, હું અત્યારે આ જે વિડીયો બનાવી રહ્યો છું તેમાં મારા હાથ ચોક્કસ પ્રકારે હલનચલન કરી રહ્યા છે. તો આ જે હલનચલન છે એ હલનચલન કોને આભારી છે? સ્નાયુ પેશીને આભારી છે. જે સ્નાયુ પેશી છે એ કંકાલ સંયોજક પેશી સાથે સંપર્કમાં રહે છે, એની સાથે જોડાયેલી રહે છે અને આપણા અંગોના હલનચલનને શક્ય બનાવે છે. સાથે સાથે દોસ્તો, વનસ્પતિ અને પ્રાણીઓમાં મુખ્ય ભેદ એ કહી શકાય કે વનસ્પતિઓ પ્રચલન કરી શકતી નથી, જ્યારે પ્રાણીઓ પ્રચલન કરી શકે છે. પ્રચલનનો અર્થ શું દોસ્તો? લોકોમોશન, એટલે કે એક જગ્યાએથી બીજી જગ્યાએ સ્થળાંતર. હું મારી જગ્યા આવું છું અને ફરી પાછો જાઉં છું એક જગ્યાએથી બીજી જગ્યાએ, જ્યારે વનસ્પતિ એક જગ્યાએથી બીજી જગ્યાએ પ્રચલન કરી શકતી નથી. આપણે એક જગ્યાએથી બીજી જગ્યાએ આ રીતે પ્રચલન કરી શકીએ છીએ. તો પ્રચલનમાં કોણ મદદરૂપ બને છે? પ્રચલનમાં મદદરૂપ બને છે સ્નાયુ પેશી. કીધું એ પ્રમાણે સ્નાયુ પેશી કંકાલ સંયોજક પેશી સાથે સંપર્કમાં રહીને આ જે પ્રોસેસ છે, આ જે ક્રિયા છે હલનચલનની અને સ્થળાંતરની, એ ક્રિયાને શક્ય બનાવે છે. દોસ્તો, ત્યારબાદ સ્નાયુ પેશી, આ જે સ્નાયુ પેશી છે એ સ્નાયુ પેશી કંકાલ સંયોજક પેશી દ્વારા જે શરીરને એક માળખું તૈયાર થયું છે એને ચોક્કસ આકાર આપવાનું કાર્ય સ્નાયુ પેશી કરે છે. દોસ્તો, હાડકાઓ જે છે, હાડકાઓનું બનેલું તંત્ર આખું એટલે કે કંકાલ સંયોજક પેશી દ્વારા બનતું કંકાલ તંત્ર, એની સાથે સંપર્કમાં રહીને ઓવરલેપ થઈને જે સ્નાયુ પેશી રહેલી છે તેને પરિણામે ચોક્કસ પ્રકારનું એક આકાર મળે છે. જેમ કે હું અત્યારે ઊભો છું, તો અત્યારે જે મારો આકાર છે, હું ધારો કે કોઈક યોગાસન કરતો હોઉં કે કોઈક કસરત કરતો હોઉં ત્યારે તે પ્રકારનો આકાર
જે મળે છે તે કોને આભારી છે? સ્નાયુ પેશીને આભારી છે. આમ દોસ્તો, સ્નાયુ પેશી દ્વારા સમગ્ર શરીરના બધા જ અંગો કે જે અંગોને આપણે જોઈ નથી શકતા, ઇન્ટરનલ ઓર્ગન્સ છે, ઇન્ટરનલ ઓર્ગન્સ પણ એ સ્નાયુ પેશીના બનેલા છે. દોસ્તો, આપણે હાથ જોઈએ છે, આ જે અંગો છે તે બાહ્ય અંગો કે જેને આપણે જોઈ શકીએ, એ અંગો તો સ્નાયુ પેશીના બનેલા જ છે. સાથે સાથે ઇન્ટરનલ ઓર્ગન્સ એટલે કયા? જઠર, યકૃત, નાનું આંતરડું, મોટું આંતરડું, આ દરેકે દરેક અંગો જે છે, મૂત્રપિંડ, આ બધા અંગો, એ અંગો શાના બનેલા છે? સ્નાયુ પેશીના બનેલા છે. તો દોસ્તો, ખૂબ જ અગત્યનું કાર્ય આ સ્નાયુ પેશી દ્વારા, એટલે કે સ્નાયુ પેશી સજીવ શરીરના, પ્રાણીના શરીરમાં સમગ્ર રીતે પથરાયેલી છે. તો દોસ્તો, આ જે સ્નાયુ પેશી છે, એ સ્નાયુ પેશી જેના દ્વારા બનેલી છે, એટલે કે શાની બનેલી છે? સ્નાયુ કોષોની બનેલી છે. તો એ સ્નાયુ કોષોની કેટલીક લાક્ષણિકતા જોઈશું. એ પહેલા એક ઝડપથી રીકેપ જોઈ લઈએ કે સ્નાયુ પેશીની અગત્ય શું છે શરીરમાં. તો સૌથી પહેલા સ્નાયુ પેશી જે છે એ પ્રાણીઓના સમગ્ર શરીરમાં પથરાયેલી, સમગ્ર શરીરના જે અંગો છે એ અંગોના નિર્માણમાં સ્નાયુ પેશી જવાબદાર છે. ત્યારબાદ સ્નાયુ પેશી જે છે એ હલનચલનમાં મદદરૂપ બને છે, એટલે કે શરીરના જે અંગોનું હલનચલન છે એ હલનચલન પણ શક્ય બનાવે છે સ્નાયુ પેશી. ત્યારબાદ પ્રાણીઓના પ્રચલનમાં એક જગ્યાએથી બીજી જગ્યાએ જે સ્થળાંતર થાય છે, પ્રચલન થાય છે, એ પ્રચલન કોને આભારી છે? સ્નાયુ પેશીને આભારી છે. શરીરનો આકાર જાળવવામાં અથવા તો શરીરનો આકાર બનાવવામાં સ્નાયુ પેશી મહત્વની છે. તો દોસ્તો, સ્નાયુ પેશીની અગત્ય. હવે આપણે સ્નાયુ પેશી બનાવવા માટે જવાબદાર કોષોની વાત કરીએ. તો દોસ્તો, સ્નાયુ પેશી રચતા કોષો કે જેને આપણે સ્નાયુ કોષો કહીએ, એ સ્નાયુ કોષોને સ્નાયુ રેસાઓ એટલે કે મસલ્સ ફાઈબર તરીકે પણ આપણે એને ઓળખી શકીએ. તો પ્રશ્ન એ થાય કે એને મસલ્સ ફાઈબર કેમ કહીએ એને? તો દોસ્તો, એના આકાર, એના કોષોની રચનાને કારણે એને મસલ્સ ફાઈબર તરીકે ઓળખવામાં આવે છે. તે વધારે પડતા લાંબા અને સાઈઝમાં મોટા હોય છે. વધારે પડતા લાંબા અને સાઈઝમાં મોટા એવા કોષોને કારણે તેને મસલ્સ ફાઈબર તરીકે ઓળખવામાં આવે છે. દોસ્તો, આ મસલ્સ ફાઈબર જે છે એ એની રચના અને એનું ફંક્શન એ જુદું જુદું છે અને તેને કારણે આ જે સ્નાયુ પેશી છે મુખ્યત્વે 3 પ્રકારમાં એને ડિવાઈડ કરવામાં આવે છે. 3 પ્રકારની સ્નાયુ પેશી: રેખિત સ્નાયુ પેશી, અરેખિત સ્નાયુ પેશી અને રદ સ્નાયુ પેશી. તો દોસ્તો, આ 3 પ્રકારની પેશીઓનો આપણે હવે પછી અભ્યાસ કરીશું. પરંતુ આ જે 3 પ્રકારની પેશીઓ જે બને છે તેના કોષો પર્ટિક્યુલર ચોક્કસ લાક્ષણિકતા ધરાવે છે અને આ લાક્ષણિકતાઓના આધારે આપણે એને 3 પ્રકારમાં વહેંચીએ છીએ. તો આ સ્નાયુ પેશીના કોષો કેવા? લાંબા, વધારે પડતા લાંબા અને કેવા હોય છે? સાઈઝમાં મોટા હોય છે. દોસ્તો, ખૂબ જ અગત્યનું, જે સ્નાયુ પેશી પોતે જે વર્ક કરે છે, તે વર્ક માટે જે જવાબદાર ઘટક છે અને તે છે સંકોચનશીલ પ્રોટીન. સ્નાયુ પેશીના કોષો સંકોચનશીલ પ્રોટીન ધરાવે છે. તેને કારણે સંકોચન અને વિસ્તરણની ક્રિયા પોસિબલ બને છે. આ જે મારો હાથ છે એને હું આ રીતે કરી શકું છું બીકોઝ ઓફ મસલ્સ ફાઈબર, સ્નાયુ પેશી, મસલ્સ ટિશ્યુ. આ સંકોચન થયું, ફરી પાછા આપણે એને રિલેક્સ કરી દઈએ. સંકોચન વિસ્તરણ. તો આપણે જે સંકોચન વિસ્તરણની પ્રોસેસ થાય છે એટલે એ કોને આભારી છે? તો સ્નાયુ કોષોમાં રહેલા સંકોચનશીલ પ્રોટીનને આભારી છે. એમ જરૂરી નથી આ મુદ્દો. સંકોચનશીલ પ્રોટીન એ 2 પ્રકારના ઘટકો ધરાવે છે. એના જે ઘટકો છે એક્ટિન અને માયોસિન. પરંતુ દોસ્તો, આપણે એટલું ડીપમાં જવાની જરૂર નથી. આપણે માત્ર એટલું યાદ રાખીએ કે સંકોચનશીલ પ્રોટીન જે છે
એ સંકોચનશીલ પ્રોટીનને કારણે આપણું જે હલનચલન છે એ શક્ય બને છે અને એ ક્યાં આવેલા છે? સ્નાયુ કોષોમાં. અને તેને કારણે સ્નાયુ કોષોને ચોક્કસ પ્રકારની એક લાક્ષણિકતા મળે છે સંકોચન વિસ્તરણની. અને આપણું સમગ્ર શરીરના જે અંગો છે એ અંગો સંકોચન અને વિસ્તરણ કરે છે અને તેને પરિણામે આપણું શરીર પ્રોપર વર્ક કરી શકે છે. જોઈએ આપણે, આપણું હૃદય સતત સંકોચન વિસ્તરણ કરતું હોય છે, તો એ સંકોચન વિસ્તરણ કોને આભારી છે? એ સ્નાયુ કોષોને આભારી છે. સ્નાયુ કોષોમાં રહેલા ચોક્કસ પ્રકારના સંકોચનશીલ પ્રોટીનને આભારી છે. તો દોસ્તો, હવે આપણે જોઈશું સ્નાયુ પેશીના પ્રકારો, અને એ સ્નાયુ પેશીના પ્રકારો પૈકી જુદી જુદા પ્રકારો છે તેને આપણે વિસ્તૃત અભ્યાસ કરીશું.